હેલો ફ્રેન્ડ્સ, નીતા ગુજરાતી કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું બટેટાની ખીર। ઉપવાસ કે ફરાળમાં ખાઈ શકાય ઇન્સ્ટન્ટ બની જતી આ ખીર, જેને સ્વીટ ખીર પણ કહેવાય, તો હવે આપણે બનાવી લઈશું। તો હવે આપણે ખીર બનાવી લઈશું। મેં 2 થી 3 બટેટા લીધા છે, વજનમાં 250 ગ્રામ, જે પહેલેથી જ બાફી લીધા। તેને એક બાઉલમાં એડ કરીશ। મેશરની મદદથી સારી રીતના મેશ કરી દઈશું। બટેટા આપણે થોડા વધારે બાફવાના છે, એટલે ફટાફટ મેશ થઈ જાય અને અંદર ગાંઠા ના રહે। બટેટો સરસ મજાનો મેશ થઈ ગયો છે। હવે આપણે તેની ખીર બનાવી લઈશું। ગેસ પર એક પેન ગરમ કરવા રાખીશું। તેમાં 250 ml જેટલું આપણે દૂધ એડ કરીશું। દૂધ આપણે બને તો ક્રીમી લેવાનું છે, જેથી આપણી ખીર એકદમ ક્રીમી અને સ્વીટ બનશે। એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ થવા દઈશું। ગેસની ફ્લેમ હાઈ રાખીશું। દૂધ સરસ મજાનું ગરમ થઈ ગયું છે। હવે આપણે મેશ કરેલું બટેટું તેમાં એડ કરી દઈશું। ગેસની ફ્લેમ હવે આપણે સ્લો કરી દેવાની છે। ચમચાની મદદથી સારી રીતના મિક્સ કરી દઈશું, જેથી બટેટા ખીરમાં સારી રીતના મેલ્ટ થઈ જાય। આ ખીર ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે। તેને સારી રીતના મિક્સ કરી લઈશું। 4 થી 5 મિનિટ સ્લો ટુ મીડિયમ ગેસ પર ચડવા દઈશું। આપણી ખીર સરસ મજાની ઉકળી ગઈ છે। આપણે થોડી વાર હલાવીશું, પછી બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી દઈશું। હવે આપણે તેમાં ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું। મેં અહીંયા 1.5 કપ જેટલી ખાંડ લીધી છે। જો તમને વધારે સ્વીટ પસંદ હોય તો તમે ઓછા વધુ કરી શકો। તેને સારી રીતના મિક્સ કરી દઈશું, જેથી ખીરમાં ફટાફટ આપણી ખાંડ મેલ્ટ થઈ જાય। ખાંડ એડ કરવાથી ખીર આપણી થોડી પતલી થઈ જશે, પણ કેમ કે ખાંડમાંથી થોડુંક પાણી છૂટું પડે છે। 2 મિનિટ આપણે ચડવા દઈશું, જેથી આપણી ખીર સરસ મજાની થીક થઈ જશે। હવે આપણે તેમાં 1 ટીસ્પૂન જેટલી મલાઈ એડ કરીશું। મલાઈ નાખવી ઓપ્શનલ છે, મલાઈની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો। મલાઈ એડ કરવાથી એકદમ ક્રીમી અને સ્વીટ ખીર થશે અને ખીરનો ટેસ્ટ સરસ આવશે। મલાઈને સારી રીતના મિક્સ કરી દઈશું। સરસ મજાની ખીર બની રહી છે અને સુગંધ પણ સરસ આવી રહી છે। ખીરનો સરસ મજાનો ટેસ્ટ આવે એ માટે આપણે તેમાં એલચી એડ કરીશું। મેં અહીંયા 2 થી 3 દાણા એલચીનો પાવડર લીધો છે। તેને એક વખત મિક્સ કરી લઈશું। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું। એલચી પાવડર એડ કર્યા પછી આપણે ગેસ શરૂ નથી રાખવાનો। તો તૈયાર છે એકદમ ગરમા ગરમ બટેટાની ખીર। એકદમ ક્રીમી અને સ્વીટ ખીર બનીને રેડી છે। હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું। તો તૈયાર છે ગરમા ગરમ બટેટાની ખીર, જેને ગરમ ગરમ પણ સર્વ કરી શકાય અને ઠંડી થયા પછી પણ ખાઈ શકાય। આ ખીર વ્રત હોય કે ઉપવાસ હોય, કોઈ પણ ઉપવાસમાં આ ખીર ખાઈ શકાય। હવે આપણે તેને કાજુ બદામથી ગાર્નિશિંગ કરી લઈશું। કાજુ બદામ આપણી ખીર બનાવતી વખતે પણ એડ કરી શકાય। ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો। જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારા બધા જ વિડીયો તમને સૌથી પહેલાં મળે। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। બાય।